गुड इवनिंग मित्रों, आजना विडियो में आप सौ मित्रों हार्दिक स्वागत है। तो आज आप एक नवो विडियो लईने आव्या छे। तो आ विडियोनी अंदर आपणे आमळा विषे थोड़ी चर्चा करवाना छीए। तो आमळानी अंदर घणा बधा कुदरती गुणों रहेला छे, एटले के पहेलाना जमानाथी ज आमळाने अमृत समान मानवामां आवे छे, जेथी प्राचीन समयकाळथी आमळानो उपयोग घणी बधी बीमारीओमां थतो आव्यो छे। आमळानी अंदर विटामिन सी भरपूर मात्रानी अंदर जोवा मळे छे। आ उपरांत आमळानी अंदर केरोटीन है, आयर्न है, फॉस्फरस है, कैल्शियम है तथा विटामिन बी कॉम्प्लेक्स आवा घणा बधा विटामिन सारा एवा प्रमाण में मळी आवे छे। आपणे स्टार्ट करिए आमळाना फायदाओ। आमळा सौ प्रथम अपने आँख माटे बहु उपयोगी है। आमळाना रसना कारणे जे आपणी जे दृष्टि है ये वधारी शकाय छे। घणा लोकोनी अंदर आँखनी अंदर इन्फेक्शन जोवा मळे छे, एटले के आँख लाल थई जवी, आँखनी अंदरथी पाणी निकळवुं, આવી ઘણી બધી સમસ્યા આંખ રિલેટેડ થતી હોય છે। તો આમળાનો રસ આપણે જો સવાર સાંજ પીવામાં આવે તો આ જે પ્રોબ્લેમ છે એનાથી આપણને છુટકારો મળે છે। બીજા નંબર ઉપર આવે છે કે આમળા એ આપણી બોડી માટે બ્લડ પ્યોરિફાયર તરીકે કામ કરે છે। બ્લડ પ્યોરિફાયર એટલે કે આમળાનો રસ જો આપણે નિયમિતપણે પીએ છીએ તો એનાથી શું થાય છે કે બોડીની અંદર જે ટોક્સિસિટી થાય છે કે બોડીની અંદર જે લોહીની અંદર જે ખરાબ વસ્તુઓ બધી હોય છે એ પ્યોરિફાય થાય છે। એટલે કે રેડ બ્લડ સેલ આરબીસી એટલે કે રક્તકણોનું પ્રમાણ આપણા બોડીની અંદર વધે છે। ત્યારબાદ આવે છે કે માસિક ધર્મ। તો માસિક ધર્મમાં ઘણી મહિલાઓને ઘણો પ્રોબ્લેમ હોય છે। તો આમળાનો રસ જો નિયમિતપણે પીવામાં આવે તો તેના અંદર પણ એમને ઘણો રાહત મળતી હોય છે। ઘણા લોકોને પેટમાં સમસ્યા પણ રહેતી હોય છે, તો પેટ માટે પણ આમળાનો રસ શ્રેષ્ઠ માનવામાં આવે છે। ત્યારબાદ હૃદય રોગી એટલે કે બીપી અને કોલેસ્ટ્રોલના જે પેશન્ટો હોય છે તેના માટે પણ આમળાનો રસ જે વરદાનરૂપ ગણવામાં આવે છે। એ આમળાના રસથી બીપી અને કોલેસ્ટ્રોલ આપણી બોડીમાં જે રહેલું હોય છે એના લેવલમાં પણ ઘટાડો જોવા મળે છે। ત્યારબાદ આમળાનો રસ આપણી પાચન શક્તિને પણ બહુ મજબૂત બનાવવામાં ખૂબ ઉપયોગી છે। એટલે કે સવારે આપણે જમીએ ત્યારે 1 કલાક પહેલાં અને સાંજે જ્યારે આપણે જમીએ ત્યારે 1 કલાક પહેલાં, બે ટાઈમે જો જમ્યાના 1 કલાક પહેલાં જો આમળાનો રસ પીવામાં આવે તો તમે ગમે તેવું ખાધેલું હોય તે આપણે આસાનીથી તમે પચાવી શકીએ છીએ। એટલે કે પાચન શક્તિ આપણી જે છે એ એકદમ મજબૂત થાય છે। ત્યારબાદ મેઇન સમસ્યા માટે આ આમળાનો રસ ઉપયોગી છે એ છે આજના જમાનામાં હેરફોલ। ઘણા લોકોની અંદર હેરફોલની સમસ્યા જોવા મળે છે, તો આ હેરફોલ માટે પણ આમળાનો રસ એકદમ રામબાણ ઇલાજ તરીકે કાર્ય કરે છે। ત્યારબાદ આમળાની અંદર છે એ આમળાની વેરાયટી પણ ઘણી બધી જોવા મળે છે। તો આમળામાંથી આપણે ઘરગથ્થુ ઘણું બધું વસ્તુઓ પણ બનાવી શકીએ છીએ, જેમ કે આમળાનો મુરબ્બો છે, આમળાનું કેન્ડી છે, આમળાનું મુખવાસ છે। પછી ઘણી જગ્યાએ આમળા આપણે જે કટ કરવાના હોય છે એને કટ કરીને ધાબા ઉપર સુકાવીને આથેલા આમળાનું પણ આપણે સેવન કરી શકીએ છીએ। આ રીતે આમળાનો આપણી લાઈફની અંદર ઘણી બધી રીતે આપણે ઉપયોગી છે। તો હું આશા રાખું છું કે મેં આ વિડીયોની અંદર જે તમને માહિતી આપી એ આપણા માટે બહુ લાભકારી નીવડે। અને હા મિત્રો, બીજી એક વાત રહી ગઈ કે હાલ કોરોનાની કન્ડિશનની અંદર ડૉક્ટરો આપણને સલાહ આપે છે કે વિટામિન સી ભરપૂર માત્રામાં લેવો જોઈએ। તો આ આમળાના રસની અંદર ભરપૂર માત્રામાં વિટામિન સીનું લેવલ આવેલું હોય છે અને એકદમ નેચરલ છે, તો કોઈ એના સાઈડ ઇફેક્ટ હોતા નથી। તો હું આપને સલાહ આપવા માગું છું કે કોરોનાની હાલની જે કન્ડિશનમાં આપણે સવારે અને સાંજે 2 ટાઈમ આમળાનો રસ પીવો જોઈએ। તો આ મેં જે તમને માહિતી શેર કરી એ આપણા માટે લાભદારી નીવડે। અને જો મિત્રો આ વિડીયો તમને કેવો લાગ્યો મિત્રો, કે આ તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં। થેન્ક યુ, હેવ અ નાઇસ ડે, બાય।